हेलो वेलकम फ्रेंड्स, आप सबनो पेपरलेस एजुकेशन यूट्यूब चैनल पर फरी एक વખત હાર્દિક સ્વાગત છે। અનુભવની વાતના પીએસસી સેક્ટરના આ એપિસોડની અંદર આપણે આજે માહિતી મેળવશું કે પીએસસી સેક્ટરની અંદર કયા કયા પ્રકારની જોબ્સ આવે છે, પીએસસી સેક્ટરમાં તમારે જોબ મેળવવી હોય તો એના માટે તમારે કયા પ્રકારની પ્રિપેરેશન કરવી પડે, જેવા તમામ સવાલોના જવાબ આપણે આજે મેળવશું। આપણી સાથે આજે ખાસ મહેમાન ઉપસ્થિત છે, હું તમને વિનંતી કરીશ કે તેઓ પોતાના વિશે જણાવે। નમસ્કાર મિત્રો, મારું નામ રિતેશ નાથ, હું ઓએનજીસી મહેસાણાની અંદર જુનિયર એન્જિનિયર આસિસ્ટન્ટ તરીકે ભરતી થયેલો છું। મારી ભરતી હમણાં 2019માં આવેલી અને 2021માં મારું પોસ્ટિંગ મળેલું છે। બરોબર રિતેશભાઈ, હવે તમે વ્યુઅર્સને જણાવો કે તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન વિશે થોડી માહિતી આપી દો। એજ્યુકેશન ક્વોલિફિકેશન પછી મારું ડિપ્લોમા કરેલું છે પ્લસ ડિગ્રી કરેલું છે મેં ધોરણ 10 પછી। મેં 2012માં મારું ડિપ્લોમા રાજકોટની એક વાર ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટમાંથી મેં કમ્પ્લીટ કરેલું છે વિથ ડિસ્ટિંક્શન। દેન આફ્ટર મેં 2016માં મારું બી કમ્પ્લીટ કરેલું છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં, જે જૂનાગઢની હોમ એન્જિનિયરિંગ કોલેજમાંથી કરેલું છે વિથ ડિસ્ટિંક્શન। બહુ સરસ રીતેશભાઈ, તમે જ્યારે એજ્યુકેશન ક્વોલિફિકેશન કમ્પ્લીટ કરી લીધું તો ત્યારબાદ તમારો ગોલ નક્કી હતો કે તમારે સરકારી નોકરી જ કરવી છે કે સરકારી સેક્ટરમાં જવું છે, ઇન ધ સેન્સ પીએસયુ કે કોઈ પણ સરકારી સેક્ટર, કે પછી તમારે પ્રાઇવેટ જોબ કરવી હતી? ગોલ તો આપણે જોબ કરવાનો, ઇન ધ સેન્સ કે જે રીતે બધાનો જોબ આપણે ભણવાનું પૂરું થાય તે પછી નોકરી મેળવીને પૈસા કમાવાનો હોય છે, એ રીતે મારું પણ એ હતો। પણ જ્યારે 2016માં મારું ડિગ્રી કમ્પ્લીટ પૂરું થયું ત્યારબાદ પ્રાઇવેટ નોકરી માટે કરવા ગયેલા, પણ પ્રાઇવેટ નોકરીમાં આપણે સપોઝ તમને બધા જાણો છો કે જે રીતે રાજકોટમાં જઈએ કે અમદાવાદમાં જઈએ કોઈ પણ આપણે નાની કંપનીમાં જઈએ તો એ લોકોનો 12 કલાકનો કામ હોય, ચલો 12 કલાક કામ કરવામાં પણ કોઈ ઇશ્યુ નહીં, પણ એ લોકો આપણને ઇન ધ સેન્સ કે આપણા જે આપણું બેઝિક ક્વોલિફિકેશન હોય એ મુજબની કોઈ સેલેરી પ્રોવાઈડ નથી કરતા। 12 કલાક કામના એ લોકો 8,000 કે કોઈ 5,000 કે જે રીતે શાક માર્કેટની અંદર ભાવ લાગતા હોય એ રીતના અમારા પણ ભાવ લાગેલા હતા। પણ એ બધાથી પછી એવું થયું કે ના, આપણે થોડી આપણી ઉપર સેલ્ફ વિશ્વાસ હતો કે આપણે કોઈ કરવું તો આપણે આના કરતાં વધારે લાયક છીએ। ત્યારબાદ મેં નક્કી કર્યું કે ભાઈ આ નોકરી કરશું અને 12 કલાકમાં જશું તો આપણે ભવિષ્યમાં કોઈ આગળ નહીં વધી શકીએ। ત્યારબાદ નક્કી કર્યું કે આપણે નોકરી કરશું તો ગવર્મેન્ટમાં કરશું કે જેમાં આપણું થોડું માન સન્માન કે આપણે ક્વોલિફિકેશન મુજબ આપણે સેલેરી કમાઈ શકીએ। હા, બહુ સાચી વાત કીધી રીતેશભાઈએ કે આજના કોમ્પિટિટિવ એક્ઝામના યુગમાં પ્રાઇવેટ સેક્ટરની અંદર ઘણું બધું શોષણ થઈ રહ્યું છે, એટલે એવું નથી કે બધે પ્રાઇવેટ સેક્ટરની અંદર બધી કંપનીની અંદર એવું છે, ઘણી સારી સારી કંપનીઓ છે જ, પરંતુ અમુક લેવલે એવું થાય ને કે આપણે જે ક્વોલિફિકેશન મેળવેલું છે એ ક્વોલિફિકેશન મુજબનું આપણે જે છે જેના માટે આપણે ક્વોલિફિકેશન મેળવ્યું છે એ મુજબનું આપણે જે છે આઉટપુટ ન મળતું હોય તો ઓબ્વિયસ વાત છે કે કોઈ પણ વ્યક્તિ જે છે તેને ન ગમે। હવે રિતેશભાઈ, તમે એ જણાવો કે એન્જિનિયરિંગ બાદ સરકારી સેક્ટરની અંદર કયા કયા પ્રકારના સ્કોપ છે, ખાસ કરીને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની અંદર? સરકારીમાં સાહેબ આપણે જોઈએ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકે કે કોઈ પણ એક બીજા એન્જિનિયર ગ્રેજ્યુએટ તરીકે, તો એમાં આપણે સ્કોપમાં જોઈએ તો ઘણા પ્રકારના આપણે પીએસયુ હોય છે, પછી સરકારની ડાયરેક્ટ ભરતી પણ બહાર આવે છે, રેલવેઝની અંદર પણ ભરતી બહાર આવે છે જેમાં પ્યોરલી એન્જિનિયર લોકોને માગેલા હોય છે। હવે પર્ટિક્યુલર આપણે પીએસયુની વાત કરીએ કે એન્જિનિયર તરીકે પીએસયુમાં જોઈએ કે સારા એવા ઘણા બધા પીએસયુ છે, જેમ કે ઓએનજીસીમાં હું ખુદ લાગેલું છે તે ઓએનજીસી છે, પછી એનટીપીસી છે, પાવર ગ્રીડ છે, કે બેલ છે, કે કોઈ પણ એક્સ વાય ઝેડ આપણે ગુજરાત સરકારની અંદર જોઈએ તો ગુજરાતમાં બી ડિસ્કોમાં આવેલા છે, જેટકો છે, જીએસસીસીએલ છે, એ ઘણી એક એન્જિનિયર તરીકે જેમાં આપણને સોમાન સાથે કે કોઈ આપણે સારો એવો સ્કેલ આપણે જેને લાયક હોય તે મુજબ આપણને નોકરીના જે સરકારી જે બધા લાભો મળતા હોય એ મુજબને આપણને રજાના બધા લાભો મળતા હોય, ઘણા બધા સ્કોપ રહેલા છે। બરોબર છે રીતેશભાઈ, અને બીજી એક વાત વ્યુઅર્સને હું એ જણાવીશ કે રીતેશભાઈએ જે છે ઓએનજીસીની એક્ઝામ પાસ કરીને જે પોસ્ટિંગ મેળવ્યું છે, હવે એની એ જુનિયર આસિસ્ટન્ટ એન્જિનિયરની જે પોસ્ટ હતી એની વેકેન્સી 2019માં આવેલી હતી, અને એ વેકેન્સી જે હતી એ હતી 38 વેકેન્સી। હવે 38 વેકેન્સી એટલે તમે સમજી શકો છો કે બહુ ઓછી સંખ્યા કહેવાય। હવે ઘણી વખત આપણે એવું થતું હોય કે આપણે જ્યારે એક્ઝામની અંદર ફોર્મ ભરતા હોય ત્યારે આપણે એમ થાય કે ઓછી વેકેન્સી છે, તો એ ઓછી વેકેન્સી હોય છે તો એ જોઈને તમારે એવું નહીં કરવાનું કે આપણે આની અંદર ચલો ફોર્મ નથી ભરવું કે પ્રિપેરેશન નથી કરવી, પરંતુ તમારે તમારા સેલ્ફ ઉપર કોન્ફિડન્સ રાખી અને પ્રિપેરેશન કરવાની હોય છે। 38 વેકેન્સીની અંદર એમ માની લો કે 20 જેટલી વેકેન્સી જે છે એ મેલ કેન્ડિડેટ્સની હતી, તો એ 20 જણામાંથી વિદેશભાઈ એક જે છે એ સિલેક્ટ થયા છે અને એને ઓએનજીસી મહેસાણાની અંદર પોસ્ટિંગ મેળવેલું છે, તો એક ખૂબ જ બહુ સારી વાત કહેવાય। તો એટલા માટે જ હું તમને કહું છું કે તમારે તમારા સેલ્ફ ઉપર કોન્ફિડન્સ રાખી અને તમારું જે લક્ષ્ય નક્કી કરેલું છે તેની તરફ તમારે આગળ વધવું જોઈએ। રીતેશભાઈ, તમે શું કહેશો આના વિશે? સર, ઘણી વખત આપણે બધા વિદ્યાર્થીઓને મળતા હોય કે આપણી સાથેના જે છોકરાઓ તૈયારી કરતા હોય
એ લોકોનું મેન્ટેલિટી એ પ્રકારની હોય કે ભાઈ ચલો પાંચ વેકેન્સી છે કે પાંચ વેકેન્સી સેટિંગવાળી હોવાની છે કે બે વેકેન્સી છે કે બે વેકેન્સી સેટિંગવાળી હોવાની છે કે 30-40 છોકરામાં છોકરાઓ તૈયારી કરવાનું સ્ટાર્ટ નથી કરતા કે કોઈ 100 વેકેન્સી આવશે 200 વેકેન્સી આવશે ત્યારે લઈ લેશે પણ એવું હોતું નથી તમે કોઈ એક તૈયારી કરતા હોય તો અને તમારે એક મોકો રૂપે જવું છે ચલો બે તો બે પણ બેમાં બેમાંથી એક એવું ન હોઈ શકે બેમાંથી એક આપણી હોઈ શકે એ મુજબની મેન્ટેલિટી રાખીને આપણે આગળ વધવું જોઈએ તો કોઈ વાંધો આવતો નથી એમાં સાચી વાત કીધી રીતેશભાઈએ રીતેશભાઈ તમે અત્યારે જે ઓએનજીસીમાં જોબ કરો છો તો વ્યુઅર્સને જણાવો કે ઓએનજીસીનું વર્ક શું છે અને તમારી જોબ પ્રોફાઇલ શું છે ઓએનજીસી વિશે આપણે વાત કરીએ તો ભારત સરકારની એક ભારત સરકાર દ્વારા સંચાલિત એક કંપની છે હવે ભારત સરકારની કંપનીઓ છે અલગ અલગ એમાં હું તમને થોડું ડીપમાં લઈ જાઉં તો ભારત સરકારની અલગ અલગ ઘણી બધી કંપનીઓ ચલાવે છે એમાં અલગ અલગ એને પ્રોફિટ વાઇઝ એને અલગ અલગ કેટેગરી વાઇઝ કરી લીધું છે સપોઝ કોઈ કંપનીને નવરત્ન કંપનીનો દરજ્જો આપે છે કોઈ કંપનીને મિની રત્ન કંપનીનો દરજ્જો આપે છે કોઈ કંપનીને મહારત્ન કંપનીનો દરજ્જો આપે છે હવે એ બધા જે દરજ્જો આપે છે એના એના સપોઝ તમને કહું કે એના જે ટર્નઓવર છે એના નંબર ઓફ એમ્પ્લોઈઝ કેટલા છે એ મુજબના એક સ્ટાન્ડર્ડ નોર્મ્સ છે એ મુજબનું રેટિંગ આવે છે અને દર વર્ષે રિન્યુ થાય છે હવે ઓએનજીસી વિશે પર્ટિક્યુલર વાત કહું તો 2020નું જે નોર્મ્સ આવેલા હતા એના મુજબ ભારત સરકારની કુલ 14 એવી કંપનીઓ છે જે મહાનવરત્ન કંપનીઓ છે એમાંની ઓએનજીસી એક છે હવે ઓએનજીસીનું એક મુખ્યત્વે કામ છે તો એ છે જમીનની અંદર કે દરિયાની અંદર કોઈ પણ જમીનમાંથી કે દરિયાની સપાટીમાંથી આપણે તેલ નીકાળવાનું કે ક્રૂડ ઓઇલ જેને આપણે કહીએ ક્રૂડ ઓઇલની સાથે ગેસ એ નીકાળે છે અને કોઈ એક સબ રિફાઇનરીને એને લોકોને પ્રોવાઈડ કરે છે બરોબર છે તમારી પોતાની જોબ પ્રોફાઇલ શું છે અને તમે કયા ડિપાર્ટમેન્ટની અંદર અત્યારે વર્ક કરો છો હું એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકે ટેકનિકલ વિભાગમાં એમાં જોબ કરું છું મારું કામ છે સપોઝ ઓએનજીસી પ્રોડક્શન કરે છે તો પ્રોડક્શનમાંથી સપોઝ ઇલેક્ટ્રિકલ પ્રોડક્શન માટેને ઇલેક્ટ્રિકલ સપ્લાયની એની જરૂર હોય તો ઘણા બધા મશીનરીઝ લાગેલા હોય ઇલેક્ટ્રિકલ હીટર હોય ઇલેક્ટ્રિકલ ટ્રાન્સફોર્મર હોય ઇલેક્ટ્રિકલ પંપ ચાલતા હોય એની બધી કન્ટિન્યુઅસ સપ્લાય કન્ટિન્યુઅસ ચાલતી રહી અને મારી જે પોસ્ટિંગ છે ઓન શું પોસ્ટિંગ છે ઘણી વાર પોસ્ટિંગમાં અલગ અલગ આવે છે કોઈનું ઓફ શું પોસ્ટિંગ હોય કોઈનું ઓન શું પોસ્ટિંગ હોય ઓન શું એટલે કે તમે દરિયામાંથી કે જમીનમાંથી જે તેલ નીકળતું હોય એને આપણે ઓન શું કહીએ છીએ ઘણી વખત આપણે બોમ્બેની એ સાઈડ તમે જો ઓએનજીસીના મોટી રિફાઇનરી કેવું જોયું હશે કે એ લોકો તે દરિયાની અંદરથી બધું ક્રૂડ ઓઇલ કાઢતા હોય છે એને ઓફ શું કહેવાય છે પણ કોઈ પણ જગ્યાએ તમે ઓન શૂમાં જાઓ ઓફ શૂમાં જાઓ કામ તો એક પ્રકારનું જ કરવાનું રહેશે અને કંપની જે મુજબ ઓફ શૂમાં કામ કરો તો એ મુજબને એના બેનિફિટ્સ અલગ આપે છે ઓન શૂમાં કામ કરો તો એ થોડી ડીપની વસ્તુ છે અંદર પણ એ તમે ઓએનજીસીમાં આવો એટલે તમને ખ્યાલ આવી જાય બરાબર રીતેશભાઈ તમે બહુ સારી ઇન્ફોર્મેશન આપી ઓએનજીસી વિશે હવે તમે જણાવો કે તમે જ્યારે ઓએનજીસીમાં તમારું પોસ્ટિંગ મળ્યું તમને તે પહેલાં તમે કોઈ જોબ કરેલી છે કે તમે ઓનલી પ્રિપેરેશન જ કરતા હતા ના સાહેબ મારું ગ્રેજ્યુએશન 2016માં પૂરું થયું 2016થી લઈ 6-8 મહિના 2017ના સ્ટાર્ટિંગ સુધી તો આપણે એવું હતું કે ભાઈ તૈયારી કરીએ ઘરે બેસીને પણ તૈયારીમાં ઘણો એક બે એક્ઝામને એવું બધું સમય ગયેલો ત્યારબાદ 2017માંથી મેં જોબ ચાલુ કરી દીધી હતી અમદાવાદ હું એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતો હતો અને વિથ જોબ ને તૈયારી બે સાથે જ ચાલુ હતું મારું બરાબર છે તો તમે જેમ વાત કરી કે પ્રાઇવેટ જોબ તમે તમારી ચાલુ હતી તો ઘણા વ્યુઅર્સને એવું હોય છે મગજની અંદર કન્ફ્યુઝન કે આપણે સરકારી નોકરી મેળવી હોય તો સતત આપણે મહેનત કરતી હોવી જોઈએ કંઈ જોયા વગર અને બીજું એ કે તમે જોબ કરો તો જોબ સાથે સાથે તમને તૈયારીનો ટાઈમ ન મળે તો તમે જણાવો કે તમારી જર્ની કેવી રહી કે તમે જોબ સાથે પ્રિપેરેશન ઓબ્વિયસલી કરી જ હશે તો જ તમારે આ સરકારી નોકરી મળી છે તો ઓબ્વિયસની વાત છે તો તમે જણાવો કે તમે કઈ રીતે મેનેજ કરેલું કે જોબ પણ કરવી સાથે સાથે પ્રિપેરેશન પણ કરવી મેનેજમાં તો આપણે સર કે રીતનું છે કે સપોઝ તમે અત્યારનો સમયગાળો એવો છે કોઈ પણ તમે સરકારી ભરતી લઈ લો કે એનો કોઈ ટાઈમ લિમિટ ફિક્સ હોતો નથી એના માટે પર્ટિક્યુલર તમારે હવે કોઈ એક ભરતીની તમે પરીક્ષા આપો તો એનું રિઝલ્ટ આવતા 1-2 વર્ષ લાગે 3 વર્ષ લાગે એક જેન્યુઅન વાત થઈને બધા વિદ્યાર્થીઓ સ્વીકારી લીધું એના માટે તમારે હવે જોબ તો ચાલુ રાખવી જ પડે હવે જોબ કરતાં કરતાં આપણે એક્ઝામને એવું બધું આપીએ તો થોડું તમારે ટાઈમમાં એમાં શેડ્યુલ કરવું પડે હું એક સર્વિસ એન્જિનિયર તરીકે અમદાવાદમાં જોબ કરતો હતો તો સર્વિસની મારી ડ્યુટી અવર્સ હતા 6-10 વાગ્યાથી 6 વાગ્યા સુધી પછી ત્યારબાદ આવી અને થોડો આરામ કરી અને જે આપણું ડેલી રૂટીનનું કામ હોય જમવાનું એ બધું પતાવી સાંજના 10 વાગ્યાથી લઈ અને કોઈ વખત 1 વાગે કોઈ વખત 2 વાગે એવું કન્ટિન્યુઅસ મેં 1-1.5 વર્ષ એવી તૈયારી ચાલુ રાખેલી છે અને સાંજના ટાઈમમાં થોડું રિલેક્સ વાળો ટાઈમ હોય કે કોઈ મોબાઈલનું કે કોઈ ડિસ્ટ્રેક્શન હોય નહીં કોઈ ફોન બોન આવતો ન હોય એ ટાઈપની જોબની સાથે શિડ્યુલ અરેન્જમેન્ટ કરેલું હતું અને સાથે કરતું જ રહેવું પડે કારણ કે તમે એકલા તમે તૈયારી કરવા જાઓ અને 3-4 વર્ષ એમને તમે એકલા બેસી ન શકો રીતેશભાઈ બહુ સારી વાત કીધી અને વ્યુઅર્સને પણ હું જણાવીશ કે તમે જો પ્રિપેરેશન કરતા હોય તો તમે એવું ન વિચારો કે તમે કોઈ જોબ કરશો તો એની સાથે તમને ટાઈમ નહીં મળે મિત્રો ટાઈમ તો કોઈ પાસે છે જ નહીં ટાઈમ આપણે કાઢવો પડે
બરોબર છે, તમારું તમે જે લક્ષ્ય નક્કી કર્યું છે કે તમારે સરકારી નોકરી મેળવવી છે, તો એના માટે તમારી સાથે પ્રિપેરેશન કરવા માટે બીજું કોઈ નહીં આવે, તમારે તમારી રીતે જ તમારે એટલો ટાઈમ જે છે એ ફાળવવો પડશે, એ તમારું કોઈ પણ ગમે તેટલું બિઝી શેડ્યુલ હોય. અને એક વસ્તુ નિશ્ચિત છે કે તમે જો મહેનત કરશો તો જ તમને સફળતા મળશે. બાકી તમે એમ વિચારી લેશો કે આપણે એક્ઝામનું ફોર્મ ભરી અને ત્યારબાદ આપણે એક્ઝામ દેવા જઈએ અને આપણે પાસ થઈ જશું, તો એ 0.01% થતું હોય, બાકી આ વસ્તુ અશક્ય છે. રીતેશભાઈ, આપણા વ્યુઅર્સને જણાવો કે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર સફળતા મેળવવી હોય તો આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? કોમ્પિટિટિવ એક્ઝામ માટે સફળતા મેળવવા માટે બધાના અલગ અલગ પોઈન્ટ ઓફ વ્યૂ હોય છે, બધાની અલગ અલગ ટ્રિક્સ હોય છે, પણ હું તમને મારા મતે કહું તો મારા અનુભવ ઉપરથી અને મેં જે ફીલ કર્યું છે, તો તમારું એક બેઝિક ક્લિયર હોવું જોઈએ. સપોઝ તમે ગુજરાત સરકારની તૈયારી કરો છો તો તમારું 8, 9, 10 જે બધા વિષય આવતા એ બધું બેઝિક તમને ક્લિયર હોવું જોઈએ. ત્યારબાદ તમે કોઈ ટેકનિકલ વિષયની તૈયારી કરતા હોય કે એન્જિનિયરિંગમાં તમે સફળ થયા હોય, એન્જિનિયરિંગમાં તમારે કોર સબ્જેક્ટમાં તમારે કે કોર જોબ કરી હોય, એના માટે તમારે ટેકનિકલ વિષયનું તમારું સબ્જેક્ટને બધું ફંડામેન્ટલ તમારું બધું ક્લિયર હોવું જોઈએ. ત્યારબાદ મેં જોયેલું છે કે ભૂલ બધા વિદ્યાર્થીઓ મિત્રો કઈ રીતના કરતા હોય, કોઈ કન્ટિન્યુઅસ ઇવોલ્યુશન કરતું હોતું નથી. આજે સપોઝ કોઈ એક વિષયની પરીક્ષા, હવે પરીક્ષા સપોઝ એવી વસ્તુ છે કે જે ડેઇલી આવતી નથી, આજે કોઈ એક ભરતી બહાર પડી હોય તો એની પરીક્ષા આવે, પછી ત્યારબાદ બીજી ભરતીની પરીક્ષા બીજા 6 મહિના પછી આવે, તો ઇન બિટવીન જે સમય આવે તેમાં તમારું કન્ટિન્યુઅસ ઇવોલ્યુશન થવું જોઈએ. સપોઝ કોઈ 100 માર્કનું પેપર છે, આ વખતે તમારે 100 માંથી 60 માર્ક આવ્યા, તો 60 માર્કનો ચલો આવી ગયા કોઈ વેલ એન્ડ ગુડ છે, પણ જે 40 માર્ક કપાણા એ 40 માર્ક તમારા સેમા કપાણા, હવે 40 માર્ક બીજી વખત ન કપાય કે એના માટે તમારું કન્ટિન્યુઅસ ઇવોલ્યુશન જરૂરી હોય છે. એના માટે ઘણી વસ્તુ હોય છે, તમે કન્ટિન્યુઅસ ટેસ્ટ આપો કે ટેસ્ટ બુક આપો કે કન્ટિન્યુઅસ તમારી રીતે, ઇન ધ સેન્સ કે તમારું સેલ્ફ ઇવોલ્યુશન તમે તમારી જાતે જ કરો કે ભાઈ મારે આ માર્કમાં મારો આ વીક પોઈન્ટ છે, તો એ વીક પોઈન્ટને તમે કઈ રીતે સ્ટ્રોંગ બનાવો, એના માટે તમારે કન્ટિન્યુઅસ તૈયારી કરવી જોઈએ. અને બીજી એક હજી વસ્તુ મેં નોટિસ કરેલી હોય છે કે ઘણા વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે, હોશિયાર પણ એટલા જ હોય છે, પણ એ લોકો શું કરે છે, કોઈ એક પરીક્ષાની તૈયારી ફોર્મ આવે છે, ફોર્મ ભરે છે, બધી તૈયારી કરે છે, ત્યારબાદ એ લોકો તૈયારી કરી અને બીજી પરીક્ષા આપે, એમાં સફળ થતા નથી, પછી બીજી આપે છે, ત્રીજી આપે છે, 2-3 એક્ઝામમાં એ લોકો કંટાળીને તૈયારી કરવાનું છોડી દે છે. પણ એવું ન હોવું જોઈએ, તમારે તૈયારી કરવી છે, કોઈ સફળતા મેળવવી તો ભલે 1 વર્ષ થાય, 2 વખત થાય, પણ જ્યાં સુધી તમને ન મળે ત્યાં સુધી કન્ટિન્યુઅસ તમારે એમાં લાગી રહેવું પડે, તો તમે છેલ્લે અંત સુધી તમે સફળ થાવ છો. સારી વાત કીધી રીતેશભાઈએ કે આપણે જે છે એ સેલ્ફ ઇવોલ્યુશન, આ એક વર્ડમાં રીતેશભાઈએ ઘણું બધું કહી દીધું આપને કે સેલ્ફ ઇવોલ્યુશન આપણે કરતું રહેવું જોઈએ. એટલે કે કોઈ એક્ઝામ છે, ધારો કે તેની અંદર અલગ અલગ સેક્શનની અંદર તમને જે એક્ઝામની અંદર ક્વેશ્ચન પૂછાય છે, તો માની લો કે તમારો કોઈ એક વીકર સેક્શન છે, બરોબર છે, તો તમારે એને સ્ટ્રોંગ બનાવવો જોઈએ. તમારા માર્ક્સ ક્યાં કટ થાય છે એ તમારે તમારી રીતે સેલ્ફ ઇવેલ્યુએશન કરવું જોઈએ, કારણ કે બીજા કોઈને તો ખબર પડવાની નથી કે તમારો સ્ટ્રોંગ પોઈન્ટ કયો છે, તમારો વીક પોઈન્ટ કયો છે, એ તમારે તમારી જાતે જ જે છે એ સેલ્ફ ઇવેલ્યુએશન કરવું જોશે. અને સેલ્ફ ઇવેલ્યુએશન કઈ રીતે તમે કરી શકો, જેવી રીતે રીતેશભાઈ બહુ સરસ રીતે જણાવ્યું કે તમે એક્ઝામ પેપર આપો, ઘરે તમે એવો એક્ઝામ રિલેટેડ માહોલ તમે ઊભો કરો કે એ સમયગાળા દરમિયાન તમારે બધાને કહી દેવાનું કે નો ડિસ્ટર્બન્સ, બરોબર છે, તમારો ફોકસ એક જ હોવું જોઈએ કે તમે જે એક્ઝામમાં જે રીતે તમે એક્ઝામની અંદર ક્વેશ્ચન આન્સર હોય છે અને જે તમે જે રીતે તમે આન્સર આપો છો એ જ રીતનો માહોલ તમારે ઘરે બનાવી અને તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ. એટલે કે કહેવાય છે ને કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, તો આ એ જ વસ્તુ છે રીતેશભાઈએ કીધી છે કે સેલ્ફ ઇવોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ, આ બંને વસ્તુ જો હશે તો સફળતા તમને જરૂરથી મળશે. રીતેશભાઈ, આ તમારી આખી જે જર્ની છે, બરોબર છે, કે તમે પાસ આઉટ કરી 2016, ત્યારબાદ ભલે ભરતી આવેલી છે 2019 આવેલી છે ONGC, પણ તમને જે પોસ્ટિંગ મળ્યું છે 2021 મળ્યું છે, તો આમ જોવા જાઓ તો તમે 4-5 વર્ષ જેટલો સમયગાળો વીતી ગયો છે. તો આ 4-5 વર્ષના સમયગાળા દરમિયાન તમે તમારા સેલ્ફને કઈ રીતે મોટિવેટ રાખી અને તમે જે પ્રિપેરેશન કરવાનું મૂક્યું નહીં, તો એના માટે તમે કઈ રીતે મોટિવેટ થતા રહ્યા અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીનો આ સમયગાળા દરમિયાન કેવો સપોર્ટ હતો? ઘણા બધા ક્વેશ્ચન એ ક્વેશ્ચનમાં સાહેબ પૂછી લીધા છે, વારા ફરતી વારા હું તમને બધાનો જવાબ આપી દઉં છું. હવે તમારો પહેલો ક્વેશ્ચન હતો કે તમારા 5 વર્ષ દરમિયાનની જર્નીમાં તમે શું શીખ્યા. હવે આપણે 5 વર્ષની જર્ની જે સમયમાં આપણે એક જિંદગીમાં એક એવું છે કે કરેલું ક્યારેય વ્યર્થ જતું નથી. આ 5 વર્ષની અંદર આપણે ઘણું બધું શીખ્યા. સપોઝ હું મારી વાત કરું તો મારું 2016 મારું ગ્રેજ્યુએશન પૂરું થયું, ત્યારબાદ 2016 પહેલી ભરતી આવેલી હતી, મેં પહેલી એક્ઝામ આપેલી હતી, એ PGVCL એક્ઝામ હતી. PGVCL મારે 100 માંથી 63 માર્ક હતા અને એમાં મારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મને બોલાવેલો હતો, વેઇટિંગ લિસ્ટમાં મને રાખેલો હતો. એટલે ત્યાંથી આપણે કોઈ એવું નહીં કે 1 વર્ષ મારું કોઈ ફેલ ગયું, કે ત્યારથી મારું કન્ટિન્યુઅસ ચાલુ હતું. ત્યારબાદ 2017ની ભરતી આવી, 2017માં મેં એક એક્ઝામ આપી હતી
ગુજરાત મેટ્રો, જે ગુજરાત પહેલા મેગા નામની હતી, અત્યારે જીએમઆરસી નામથી ઓળખાય છે. હવે ગુજરાત મેટ્રોની અંદર મેં રિટન એક્ઝામ ક્લિયર કરી હતી, ત્યારબાદ ઇન્ટરવ્યુ હતું એ લોકોનું, ઇન્ટરવ્યુ ક્લિયર કરેલું હતું, ત્યારબાદ મેડિકલમાં મને ચશ્માના કારણે રિજેક્ટ કરેલો હતો. ચલો મેં કીધું કોઈ વાંધો નહીં, એમાં આપણી ભૂલ હતી. એટલે આપણી ભૂલ ઇન ધ સેન્સ કે આપણામાં કોઈ, હા એટલે કોઈ પ્રિપેરેશનમાં કોઈ ખામી નથી, પણ ફિઝિકલી માટે કોઈ ડિમોટિવેટ થવાની જરૂર નથી. સાચી વાત છે. પછી ત્યારબાદ 2018માં ગુજરાત સરકારની કોઈ એક એક્ઝામ ક્લિયર કરેલી હતી. 2019માં પછી પાછી એક આઈટીઆઈની ભરતી આવેલી હતી, આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરની, જે એક્ઝામ પણ ક્લિયર થયેલી હતી. અને અત્યારે છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં અને મેરિટમાં પણ માર્ક સારું છે, એમાં પણ રિઝલ્ટમાં લગભગ પોઝિટિવ જ છે કે આવી શકશે. અને ઓએનજીસીમાં તો અત્યારે લાગેલો છું. ઇન ધ સેન્સ કે કહેવાનો મતલબ એવો છે કે 3 વર્ષ થાય, 4 વર્ષ થાય, કન્ટિન્યુઅસ કોઈ એક્ઝામમાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે રહી જાઓ, કોઈમાં મેડિકલમાં નીકળી જાઓ, કોઈમાં વેઇટિંગ લિસ્ટમાં હોય, કે કોઈમાં 1-1.5 માર્કે રહી જાઓ, પણ એ કન્ટિન્યુઅસ તમારું ચાલુ રહે અને પ્રોસેસ ને બધું, તમારે એમાંથી કોઈ ડરી દેવાની કે છોડી દેવાની કે કોઈ જરૂર નથી. સાચી વાત છે. હવે ત્યારબાદ તમારો બીજો પ્રશ્ન હતો કે ફ્રેન્ડ્સ અને ફેમિલીના સપોર્ટ વિશે. હવે સપોઝ મેં તમને આપણે પહેલા જ વાત થઈ કે તમારું સેલ્ફ રિવોલ્યુશન જરૂરી છે. હવે સેલ્ફ રિવોલ્યુશન તમે એકલા કરવા બેસો તો નતા, એના માટે તમારે ફ્રેન્ડ્સનો સપોર્ટ જોઈએ. આજે તમે 5 મિત્રો હોય, 5 મિત્રો એકસાથે તમે ટેસ્ટ દેવા બેસો, તો કોઈ એકબીજાનું રિવોલ્યુશન કરે કે આજે હું તમારું, આપણે બે હોય તો હું તમારું પેપર ચેક કરું, કોઈ બીજાનું પેપર ચેક કરે, આજે મારો કોઈ એક વીક પોઈન્ટ હોય એ તમારો સ્ટ્રોંગ પોઈન્ટ હોય શકે કે જેમાં તમે મને મદદ કરી શકો. એ રીતે તમારે કોઈ તૈયારી કરવી હોય તો તમે એકલા કરી શકો, એના કરતાં તમે બેટર છે કે ગ્રુપમાં ને એમાં તમે તૈયારી કરો. અને બીજું સપોર્ટમાં ને એમાં હું તમને કહું તો ફેમિલીનો પણ ઘરો ખરો સપોર્ટ કરો, કારણ કે હવે તમે જુઓ કે આ સેમ ઉંમરની આપણી એજ હોય, હવે એજમાં થોડા રિલેટિવના તરફથી કે એના તરફથી પણ મેરેજ વિશે ને એના વિશે વાતો ને બધું થતું હોય, પણ એક આપણો ગોલ હોય કે જ્યાં સુધી એક આપણો ગોલ કે એક શું કહો ધ્યેય હોય કે જ્યાં સુધી આપણે સરકારી નોકરી મેળવ્યું ત્યાં સુધી આપણે આગળ જવું નથી, એમાં ફેમિલીનો પણ ઘણો એવો સપોર્ટ કરો. ફેમિલી ફ્રેન્ડ્સ વગર તો બધું સફળતા મેળવવી મુશ્કેલ એ પણ ના મંગી જેવું જ છે. સાચી વાત છે. ફ્રેન્ડ્સ અને ફેમિલી એટલા જ જરૂરી છે કે જેટલું આપણું ડેડિકેશન હોવું જોઈએ. કારણ કે ઘણી વખત એવું થાય છે કે તમે ઘણી બધી એક્ઝામ આપી દો છો, બરાબર છે, તો અમુક લોકો તો કહેવાના જ છે કે આટલા વર્ષથી તમે પ્રિપેરેશન કરો છો, સરકારી નોકરી પાછળ તમે લાગી રહ્યા છો, પણ તમને મળતી નથી સફળતા. આવું આ લોકો ડાયરેક્ટલી નહીં કહે, ઇનડાયરેક્ટલી તમને કહેશે, બરાબર છે. ઘણા તમને એવી પણ સલાહ આપશે કે તમે કોઈ બીજા પ્રાઇવેટ સેક્ટરમાં જતા રહ્યો, પણ એ લોકોને નથી ખબર કે તમે કેટલી પ્રિપેરેશન કરેલી છે, તમે કેટલી મહેનત કરેલી છે. એ કોને ખબર હશે? એ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને ખબર હશે. અને એ લોકો જે છે એનો સપોર્ટ જે છે એનાથી જ તમે મોટિવેટ થતા રહેશો, પ્લસ તમને જે છે એ તમારા ગોલ તરફ જે છે એ જોવામાં ફ્રેન્ડ્સ અને ફેમિલી જે છે એનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. દેશભાઈ, ઇલેક્ટ્રિકલ ફિલ્ડની અંદર જે લોકો અત્યારે પ્રિપેરેશન કરે છે એન્જિનિયરિંગ કર્યા બાદ કે ડિપ્લોમા એન્જિનિયરિંગ કર્યા બાદ, તે લોકોને જણાવો કે કયા કયા પ્રકારની બુક્સ જે છે તે લોકોને હેલ્પફુલ રહેશે, અને એ બુક્સની યાદી તમારી પાસે હોય તો તમે એ જણાવો. બુક્સ તો સર આપણે, હું તમને કહું કે જે કોઈ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે જેને કોર જોબમાં કે એમાં જોબ કરવાની ઈચ્છા છે, એ લોકોને મેઇન તો બેઝિક ફંડાવાળી આર કે રાજપૂતની બુક આવે છે, જેમાં તમારા બેઝિક ક્લિયર થઈ જાય. હવે સપોઝ એનાથી પણ થોડું ડીપમાં જવું છે તો વીકે મહેતા નામની કોઈ બુક, વીકે મહેતા એસ્થાન પબ્લિકેશનની બુક આવે છે, જેમાં તમારું નાનામાં નાના એવો ટોપિક હશે પણ થિયરિટિકલ એવું ડીપમાં અને કલરફુલ બુક છાપેલી છે, જે બધું ક્લિયર થઈ જશે. ત્યારબાદ તમારે થોડી અપ લેવ એનટીપીસી છે કે કોઈ ગેટની કે એના પીએસયુ છે, હાઈ પીએસયુ વાળી તમારે એક્ઝામ ક્રેક કરવી છે, એના માટે જે બી ગુપ્તા નામની બુક આવે છે એ બધી બુક તમે રિફર કરો. જેને અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે, ટેકનોલોજીની અંદર મોબાઈલની અંદર એન્ડ્રોઇડની એવી એપ્લિકેશનો ને એવું બધું આવી ગયું છે કે જે તમને જૂના પેપરો પેપર સેટ બધા ઇલેક્ટ્રિકલ સાઇડના તમને બધું અવેલેબલ ઇઝીલી મળે છે, એટલે એ તમે યુઝ કરી અને તમે તૈયારી કરી શકો છો. પણ જે તમે તૈયારી કરો એ પૂરું વ્યવસ્થિત તૈયારી કરો. સપોઝ આજે તમે એક બુક વાંચો છો, હવે એક્ઝામ માટે તમારે એવું જરૂરી છે કે તમે પેપર નાગ લેવું છે, તમે રિવિઝન કરો. હવે રિવિઝન તમે જે બી ગુપ્તા તમે બુક જોવો કે જે બી ગુપ્તાના 2 વોલ્યુમ આવે, હવે 2 વોલ્યુમ તમારે એક રાતમાં કોઈ રિવિઝન થવાની શક્ય પોસિબલ જ નથી. એના માટે તમે જે ત્યારે તૈયારી કરો છો ત્યારે બેસ્ટ વે એવો છે કે તમે તમારે જે મેઇન ટોપિક છે ને હેન્ડબુક બનાવી લો, જે તમારા હેન્ડ રિટનમાં જોઈ, અને એ તમે બુક રિવિઝન માટે સમય વાંચશો તો તમને બહુ હેલ્પફુલ થશે. બરોબર છે. આપણે રિતેશભાઈ પાસેથી ઘણું બધું માર્ગદર્શન મેળવ્યું કે એની જર્ની તમે જોઈ મિત્રો, કે તેણે જે છે એ 2016માં એન્જિનિયરિંગ પૂરું કર્યું, ત્યારબાદ ઘણી એક્ઝામ આપી છે, ઘણા એક્ઝામની અંદર નજીક સુધી પહોંચે છે, મેડિકલ વેરિફિકેશનમાં ઘણી એક્ઝામમાં રહી ગયા છે, અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહી ગયા છે, વેઇટિંગ લિસ્ટમાં આવ્યા છે. પણ રિતેશભાઈએ જે છે એનો જે ગોલ નક્કી હતો કે આપણે જે છે એ આપણે જે ક્વોલિફિકેશન મુજબ જે છે આપણે આગળ વધવા જોઈએ, અને આપણે બહુ સારી એવી પોસ્ટ મળવી જોઈએ, અને જે તેમને મળી પણ છે. પણ એ ક્યારે મળી? એમને જ્યારે એને જે છે એ પોતાની
સેલ્ફ ઇવોલ્યુશન કરતાં કરતાં આગળ જે છે એ વધ્યા અને તેનો જે ગોલ છે એના ઉપર ફોકસ રાખ્યું અને તેને સફળતા મેળવી. તો રિતેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને જે છે પોતાના બિઝી શેડ્યુલમાંથી આપને આજે ટાઈમ આપ્યો અને વ્યુઅર્સ જે છે તેના માટે તમે ઘણું બધું મોટિવેશન પણ આપ્યું છે અને ઇન્ફોર્મેશન પણ આપી છે. કે આશા રાખું છું કે તમે જે લોકો તૈયારી કરો છો તો આ વિડીયોની મદદથી તમને જે છે એ ઘણું બધું મોટિવેશન મળશે અને જે છે ઇન્ફોર્મેશન મળશે કે જેની મદદથી તમે પણ જે ગોલ નક્કી કર્યો છે સરકારી નોકરી મેળવવાનો તેમાં તમને મદદરૂપ થશે. વિદેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર અને અમારા વ્યુઅર્સ વતી પણ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. તમે જે બધું કરો છો વ્યુઅર્સ માટે ઘણું બધું છે એ જોઈને હું પણ એક વસ્તુ કહેવા માંગુ છું, તમે જ્યારે વ્યુઅર્સ માટે આ વિડીયો ને એવું કરો ત્યારે મારું મેલ આઈડી કે કોન્ટેક નંબર મૂકી દેજો. ત્યારે કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ સ્ટુડન્ટ કે જેને ભવિષ્યમાં ટેકનિકલ બાબતે કે કોઈ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બાબતે કોઈ મટીરિયલ જોતું હોય કે એના માટે કોઈ હેલ્પ હોય તો એક નંબર ઉપર આસાનીથી કોન્ટેક કરી શકે. અને એના માટે ખૂબ ખૂબ આભાર રિતેશભાઈ. રિતેશભાઈ આપને પણ કહી દીધું છે કે તમે તમારે કોઈ ક્વેરી હોય કોન્ટેક્ટ હોય તો એ તમે રિતેશભાઈને કરી શકો છો. અને રિતેશભાઈ જે જણાવેલી બુક છે તેનું ડિસ્ક્રિપ્શન પણ તમને વિડીયોની અંદર મળી જશે તો એ પણ હું તમને આપી દઈશ. પ્લસ રિતેશભાઈ સાથે તમે કોન્ટેક્ટ કરી શકો તે રીતનું પણ હું તમને ડિસ્ક્રિપ્શન છે આપી દઈશ. આપ સૌનો પેપરલેસ એજ્યુકેશન યુટ્યુબ ચેનલ ઉપર આ વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. અને એક બીજી વાત હું કહીશ કે આપ સૌએ ખૂબ ખૂબ જ સપોર્ટ કર્યો છે પેપરલેસ એજ્યુકેશન યુટ્યુબ ચેનલને, તો આવી જ રીતે તમારો સપોર્ટ કરતા રહેજો અને પેપરલેસ એજ્યુકેશન યુટ્યુબ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. થેન્ક્સ ફોર યોર ટાઈમ.